આજે આપણે સવારના નાસ્તામાં કે રાતના જમવા માટે એકદમ ઝડપથી બની જાય અને ખાવામાં પણ ખૂબ જ ટેસ્ટી લાગે, સાથે શાકભાજીથી ભરપૂર હેલ્ધી એવા ચણાના લોટના પુડલા બનાવશું। તમે વજન ઘટાડતા હોય તો આ રેસીપી બેસ્ટ ઓપ્શન છે। તો ચાલો બનાવવાનું શરૂ કરીએ। નવી નવી વાનગીઓ જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો। જય માતાજી, કેમ છો બધા? તમારા બધાનું ખૂબ જ સ્વાગત છે મારી ચેનલમાં। પુડલામાં એડ કરવાના શાકભાજી જોઈ લઈએ તો મેં અહીં અડધી દૂધી ખમણીને લીધી છે, એક ડુંગળીના ઝીણા ટુકડા કરીને લીધા છે, ધાણા ભાજી લીધી છે, મરચાં અને લસણને આ રીતે ક્રશ કરીને લીધું છે, અડધી ચમચી આદુની પેસ્ટ, એક ગાજર ખમણીને લીધું છે, એક બટેકું ખમણીને લીધું છે। હવે પુડલાનું બેટર બનાવવા માટે એક બાઉલમાં ચણાનો લોટ એડ કરશું। તો મેં અહીં 2 વાટકી જેટલો ચણાનો લોટ લીધો છે તે એડ કરશું। હવે આપણે જે શાકભાજી લીધા છે તે બધા જ લોટમાં એડ કરી દેશું। હવે મસાલા એડ કરશું। તો મસાલામાં અડધી ચમચી હળદર, 1 ચમચી ધાણા જીરું પાવડર, અડધી ચમચી હિંગ, અડધી ચમચી આખું જીરું, અડધી ચમચી અજમા નાખશું, સ્વાદ પ્રમાણે મીઠું નાખશું અને અડધા લીંબુનો રસ નાખશું। હવે પુડલા એકદમ સોફ્ટ બને તે માટે 2 ચમચી જેટલું તેલ નાખશું। હવે બધી જ વસ્તુને સારી રીતે મિક્સ કરી લેશું। હવે થોડું થોડું પાણી મિક્સ કરીને બેટર બનાવી લેશું। પાણી એકસાથે બધું જ નહીં નાખી દેવાનું, થોડું થોડું પાણી નાખીને મિક્સ કરતા જાવું। થોડું થોડું પાણી નાખીને મિક્સ કરતા જાવું જેથી લોટના ગઠ્ઠા ન થાય। તો બેટર બની ગયું છે। આપણે આ રીતનું બેટર બનાવવાનું છે, વધારે ઘાટું પણ નહીં અને પતલું પણ નહીં, મીડિયમ બેટર બનાવવાનું છે। બેટરને ઢાંકીને 10 થી 15 મિનિટ માટે રહેવા દેશું જેથી બધા મસાલાની ફ્લેવર લોટમાં સારી રીતે આવી જાય। 10 થી 15 મિનિટ જેટલો સમય થઈ ગયો છે। હવે બેટરમાંથી પુડલા બનાવી લઈએ। તો પુડલા બનાવવા માટે મેં અહીં એક નોનસ્ટિકની લોઢી લીધી છે, તે ગેસ ઉપર રાખશું। હવે લોઢીને તેલથી સારી રીતે ગ્રીસ કરી લેશું। હવે આપણે જે બેટર બનાવ્યું છે તે ચમચાની મદદથી પાથરી દેશું। તમને પુડલા પતલા કે જાડા જેવા ભાવતા હોય તે રીતે બેટર પાથરવું। તો બેટર પથરાઈ ગયું છે। હવે ઢાંકણ ઢાંકીને 1 મિનિટ સુધી પુડલાને ચડવા દેશું જેથી આપણે જે શાકભાજી એડ કર્યા છે તે થોડા એવા સોફ્ટ થઈ જાય। આ સમયે ગેસની ફ્લેમ ધીમી રાખવી જેથી પુડલું બળે નહીં। તો 1 મિનિટ જેટલો સમય થઈ ગયો છે। હવે પુડલું એક બાજુથી શેકાઈ ગયું છે, તમે જોઈ શકો છો। હવે તવીથાથી પુડલાને પલટાવી દેશું અને બીજી બાજુથી પણ ઢાંકણ ઢાંકીને શેકાવા દેશું। જે બાળકો શાક ન ખાતા હોય તેને પણ તમે આ રીતે પુડલામાં શાકભાજી નાખીને ખવડાવી શકો છો। તો બાળકો પણ આ પુડલા આરામથી ખાઈ લેશે અને બાળકોને ભાવશે પણ ખૂબ જ। તો પુડલું બંને બાજુથી સારી રીતે શેકાઈ ગયું છે। તો આ જ રીતે બધા જ પુડલા બનાવીને તૈયાર કરી લેશું। તો આપણા બધા જ પુડલા બની ગયા છે। હવે પુડલાને સર્વ કરી લઈએ। તો મેં અહીં પુડલાને ગ્રીન ચટણી અને કેચઅપ સાથે સર્વ કર્યા છે। તો ખાવામાં એકદમ ટેસ્ટી, શાકભાજીથી ભરપૂર, એકદમ સોફ્ટ એવા આ પુડલા ઘરે એકવાર મારી રેસીપીથી જરૂરથી ટ્રાય કરજો અને બનાવવામાં એકદમ સહેલા છે અને ઝડપથી બની પણ જશે। તો બાળકોના ટિફિન માટે અથવા તો રાતના જમવા માટે બેસ્ટ ઓપ્શન છે। અને જો મારી રેસીપીથી તમે પુડલા બનાવો તો મને કમેન્ટ કરીને જરૂરથી જણાવજો કે તમને મારી રેસીપી કેવી લાગી। મારી આજની રેસીપી જો તમને પસંદ આવી હોય તો મારી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું બિલકુલ ના ભૂલતા। ફરી મળીશું એક નવી જ રેસીપી સાથે। આવજો।